નમસ્કાર સર, પ્રતિનિધિ સ્વાગત છે. સર, આજે થોડીક આપણે હાસ્યની, વિનોદની, કટાક્ષની વાત કરીશું તમારી સાથે. જરૂર. સર, સૌથી પહેલો તો મને મારો પ્રશ્ન એ છે તમને કે તમે એક જગ્યાએ એવું લખેલું છે કે હાસ્યને કારણે તો, લખવાને કારણે તો તમારે બપોરના પણ ઉજાગરા થાય છે, તો આ વાક્ય તમે હજી પણ જીવો છો? હા, ખરે વાત સાચી વાત છે. કારણ કે લગભગ રોજ સવારે 5, 6 કે 7 વાગે હું સુવા જાઉં છું, ક્યારેક ક્યારેક તો સવારે 11 પણ વાગી જાય. એનું એકમાત્ર કારણ એ છે કે રાત્રે શરૂઆતમાં પેલું લખવાને કારણે 11-12 વાગી જતા હતા, પછી એ 12ના 2 થયા, 2ના 4 થયા, એમ એમ કરતા ઠેઠ પછી લંબાતું ગયું અને હું સવારના 10-10 વાગે સુવા જવા માંડ્યો. એટલે પછી બપોરે ઉઠું એટલે બપોરના પણ પછી કોઈ વખત ક્યારેક ક્યાંક જવાનું થાય, એટલા માટે હું કોઈ દિવસ કોઈના બેસણામાં જઈ શકતો નથી. કારણ કે બેસણું સવારના 8-10, 8-10 હોય એટલે હું જઈ ના શકું. એટલે મારે જવું પડે એવું હોય તો એ ઉજાગરો થાય, એટલે બપોરનો ઉજાગરો થયો. ખરેખર ગુજરાતી સાહિત્યને કાંઈ નવો શબ્દ મળ્યો છે, બપોરનો ઉજાગરો. અને ખરે આપણા શબ્દો અને વાક્યો જ હાસ્ય પ્રેરે છે. બિલકુલ. સર, એક બીજો પ્રશ્ન હવે હું એક પૂછીશ તમને કે આપનું બહુ જ જાણીતું પાત્ર જયંતિ જોખમ, તો એના વિશે થોડીક વધારે વાત કરો અમારી સાથે, અને એક સામાન્ય સમજ આપો કે હાસ્ય સાહિત્યમાં પાત્ર નિરૂપણ માટે આપણે શું મહત્વનું હોય છે, શું ધ્યાન રાખવું જરૂરી બને છે. જયંતિ જોખમ મારું બહુ જ લાડકું પાત્ર હતું. અનફોર્ચ્યુનેટલી જે અસલી જયંતિ હતો, હું અમેરિકા ગયો ત્યારે છેલ્લી વાર મને મળ્યો અને પછી એનું દેહાવસાન થયું. પરંતુ એ જયંતિ જોખમ એક પ્રતિકાત્મક પાત્ર હતું. પ્રતિકાત્મક એટલા માટે કે જયંતિ જોખમનો બહોળો અર્થ મેં મારી કોલમોમાં એ રીતે કર્યો હતો કે એક એવી વ્યક્તિ કે જે પોતાના કોઈ વાંક કે ઈરાદા વગર જ્યાં જાય ત્યાં નુકસાનો ઊભા કરે. અને આવા જયંતિ જોખમો સમાજમાં કેટલા બધા પડ્યા હોય છે, જેનું નામ ભલે જયંતિ જોખમ ન હોય, પણ આપણા પોતાના કુટુંબમાં, મિત્ર વર્તુળમાં એવા કેટલાક મિત્રો હોય છે, અજાણ્યા પણ માણસો હોય છે કે જે આપણે ત્યાં આવે ને અચાનક ફ્રીજ તૂટી પડે, અથવા ટીવી પડે, અથવા તો ઘરમાં કોઈ માંદું પડે, અથવા તો કોઈને કંઈક વાગી જાય. એને આવનારને ખબર નથી કે પોતાને લીધે આવું નુકસાન થાય છે, પણ જ્યાં જાય ત્યાં અજાણતામાં એક નુકસાન ઊભું કરી રાખે છે. તો આવા પાત્રો મેં સમાજમાં બહુ જોયા. એ બધા પાત્રોનું એક નિરૂપણ કરી અને મેં જયંતિ જોખમ પાત્ર બનાવ્યું. અને એ જયંતિ જોખમ પાત્ર ખૂબ લાડકું બન્યું. પરંતુ પછી થયું કે ધીમે ધીમે એ જયંતિ જોખમ મારા નામ ઉપર હાવી થતું ગયું, એટલે અશોક દવે જયંતિ જોખમને કારણે ઓળખાવા માંડ્યા. અશોક દવે કોણ? તો કે પેલા જયંતિ જોખમવાળા. આઈ સિમ્પલી ડિડન્ટ વોન્ટ ધેટ પર્ટિક્યુલર થિંગ ટુ હેપન ટુ મી. એટલે મેં ધીમે ધીમે એ જયંતિ જોખમનું પાત્ર ખસેડી નાખ્યું. એવું જ બીજું પાત્ર પરવીન ચડ્ડીનું હતું. આ પરવીન ચડ્ડી એક અમદાવાદીનું એક ટિપિકલ કેરેક્ટર હતું. પરવીન ચડ્ડી એટલે પરણેલો અને 40+ માણસ હોય, જે આપણે બધા સમાજમાં બધે હોય છે. એનું કામ એક રોમેન્ટિક માણસનું હોય. આ પરણેલા પુરુષો જેટલા રોમેન્ટિક તો કુંવરાય નથી હોતા, એમને જોયું છે. એટલે થાય શું કે પરવીન ચડ્ડી બેંકમાં નોકરી કરે, પરંતુ એનું ધ્યાન કામ કરતા આવનારા કસ્ટમર્સમાં અને એમાં પૂજનીય કસ્ટમર્સમાં વધારે, અને એને પરિણામે પરવીન ચડ્ડીનું પાત્ર મારા હાથમાં આવી ગયું. મેં જયંતિ જોખમ અને પરવીન ચડ્ડી બંને ક્રોસ અપાર્ટ. જયંતિ જોખમ હેડ નથિંગ ટુ ડુ વિથ લેડીઝ એન્ડ વાઇસ વર્સા, પરવીન ચડ્ડી વોઝ હાઈલી ઇન્ક્લાઇન્ડ ટુ લેડીઝ. એટલે એ પણ ક્યાંય મર્યાદા ઓળંગ્યા વગર પરવીન ચડ્ડીનું પાત્ર મેં એવું રંગીન રાખ્યું, રોમેન્ટિક રાખ્યું, પણ બીભત્સ નહીં. અને બીજો જે તમારો પ્રશ્ન છે કે ભાઈ આવા હાસ્ય અને વ્યંગના પાત્રો ઊભા કરવામાં શું ધ્યાન રાખવાનું હોય છે. એકચ્યુઅલી કોઈ પણ પાત્ર હાસ્ય લેખક જ્યારે લખે છે, જેમ કે દાખલા તરીકે પીજી વુડહાઉસે અંકલ સેમ નામનું પાત્ર ઊભું કર્યું હતું, તો અંકલ સેમ અથવા તો મારો જયંતિ જોખમ કે પરવીન ચડ્ડી એવા પાત્રો છે જે સમાજમાંથી મળી રહે છે. લેખકને પોતાને પણ સમાજને કંઈક કહેવું છે, પણ દરેક વખતે જરૂરી નથી કે હું આમ કહું છું, હું આમ કહેવા માગું છું. એટલે એક સ્પોક્સમેન બનાવે છે, પ્રવક્તા. આ જયંતિ જોખમ અને પરવીન ચડ્ડી મારા પ્રવક્તાઓ છે, અને એ પ્રવક્તા મારે જે કહેવું છે, જે હું નથી કહી શકતો અથવા તો મારા મોઢે કહેવા માગતો નથી, એ આ લોકોના મોઢે કહેવડાવું છું. પરંતુ એ તમામ જે આવી રીતે હાસ્ય અને વ્યંગના પાત્રો હોય, તો ઓબ્વિયસલી એમના શરીર રચનાથી માંડી એમની સ્વભાવગત લક્ષણોથી માંડી અને એમના કેરેક્ટરમાં એવું કશું હાસ્ય રસિક અને હાસ્યાસ્પદ આ બે ચીજો હોવી જરૂરી છે, તો એ પાત્ર ઊભું થાય. સીધે સીધું પાત્ર કદી પણ એ પાત્ર બને નહીં.
ખૂબ જ ઉત્તમ માહિતી આપી તમે, અને તમારા જે ખૂબ જ ફેમસ થયેલા પાત્રો વિશે તમે જે સાચી સમજ આપી, અથવા કઈ રીતે ઊભા થયા છે અને તમારો આશય શું હતો એની પાછળ, એની તમે બહુ સરસ જાણકારી આપી. અને પાત્ર નિરૂપણ કરવા માટે જે હાસ્યાસ્પદ અને હાસ્ય રસિક વાળી જે તમે વાત કરી પણ ખરેખર ખૂબ જાણવાલાયક વાત હતી. થેન્ક યુ. જી સર, તો હવે આપણે એક આગળ આનાથી જે થોડું આગળ વધીએ, તો હાસ્ય સાહિત્યમાં વ્યંગ અને કટાક્ષ આ બંનેનું આયુષ્ય કેવી રીતે વધારે આપણે લંબાવી શકીએ એવું તમને લાગે છે, શું એમાં? એટલે કે થોડુંક ટેકનિકલ ફેરફાર કરવો પડશે. વ્યંગ અને કટાક્ષ લગભગ એક જ એક જ છે. હાસ્ય અને વ્યંગ આ બે ચીજો અલગ અલગ પડે છે. આ ગુજરાતી સાહિત્યમાં હું અને તારક મહેતા બે જ હાસ્ય લેખકો એવા છીએ. હાસ્ય તારકભાઈ તો ગુજરી ગયા, પણ નિરીક્ષણોમાંથી અમે લખતા, નિરીક્ષણો કરતા અને લાઈફમાંથી લખીએ. જ્યારે બાકીના મોટાભાગના હાસ્ય લેખકો વ્યંગમાં જીવ્યા, વ્યંગ લખ્યો એટલે વ્યંગમાં રાજકીય વ્યંગ પ્રમુખ હોય સ્વાભાવિક રીતે. અને વ્યંગ ક્યારે પણ મને ગમતો વિષય નથી, કારણ કે વ્યંગમાં કોઈની મુશ્કેલી કરવી પડે છે, કોઈને ઉતારી પાડવા પડે છે, જે મને ક્યારેય આવડ્યું નથી. કારણ કે મને પણ ઉતારી પાડે એ મને પણ ના ગમે, તો હું કોઈને ઉતારી પાડું તો મને કેવી રીતે ગમે? એટલે મેં મારું સાધન શસ્ત્ર નહીં, સાધન હાસ્યનું રાખ્યું. અને હાસ્યમાં જ્યારે કોઈક મારી એક નાનકડી વાતથી, નાના બાળકથી માંડીને કોઈ વૃદ્ધ વડીલ માણસ પણ હસતું હોય, તો મને અહીંયા ખૂબ આનંદ થાય છે કે ચલો મારા લીધે કોઈકને હું હસાવી શક્યો. અને આપણે આખા દિવસનો સરવાળો કરીએ તો એક દિવસની અંદર તમે કેટલા માણસને હસાવી શક્યા એ તો બહુ દૂરની વાત થઈ, પણ તમે પોતે કેટલી વાર હસ્યા આખા દિવસમાં સરવાળો કરો તો આપણે બહુ ચોંકી જઈએ કે આપણને આજે સવારથી વિચાર કરીએ કે કેટલી વાર હસ્યા. તો ભાગ્યે સ્માઇલ બે કે ત્રણ વખત આવે, જ્યારે હસવાનું આવે કરીને, તો એ આપણા જીવનમાં બહુ જવલ્લે બનતી ઘટના છે. તો ઈશ્વરની કૃપાથી મને ભગવાને હાસ્ય લેખક બનાવે, હું બીજા કોઈને હસાવી શકું, એટલે હાસ્યને એ રીતે મેં મારું પોતાનું સાધન બનાવ્યું. રહી વાત હાસ્ય અને વ્યંગ વચ્ચેના સંબંધની, તો વ્યંગ હું નથી લખતો માટે નબળો છે અથવા તો ખરાબ છે એવું પણ નથી. વ્યંગની પણ એટલી જ જરૂર છે. આજે દેશનું રાજકારણ, દુનિયાનું રાજકારણ જે રીતે ચાલ્યું છે એમાં હાસ્ય નહીં ચાલે, એમાં વ્યંગ જ જોઈશે. તો વ્યંગ એટલે માત્ર રાજકારણીઓ માટે નહીં, પણ કેટલાક આપણા સમાજમાં જ એવા માણસ હોય છે કે જેમને વ્યંગથી જ સીધા કરી શકાય. તો બાકીના હાસ્ય લેખકો જે વ્યંગ લેખકો હતા અને છે, એ લોકોએ ઉત્તમ કામ કરી રહ્યા છે કે ચલો જે હાસ્યથી નથી કહી શકાતું એ આડા હાથની થપ્પડ, જેને શાબ્દિક થપ્પડ કહેવાય, એટલે આડા શબ્દની થપ્પડ, એ વ્યંગ થાય છે. તો એ મને પોતાને બહુ જ ગમેલી વાત છે કે ભાઈ હું ભલે પોતે વ્યંગનો લેખક નથી, કારણ કે લાઈફમાંથી લખું છું, નિરીક્ષણોમાંથી લખું છું. ખૂબ જ સરસ માહિતી આપી તમે. અને હાસ્ય વ્યંગ આ બંને વચ્ચેનો જે ભેદ છે, આમ તો પાતળી, અમુક જેને ઘણું જ્ઞાન નથી એને બહુ પાતળી ભેદરેખા દેખાશે, પણ છતાં પણ આપે જે કહ્યું કે, અને જે સૌથી વધારે સ્પર્શે એવી વાત જે તમે કરીએ કે શસ્ત્ર તરીકે નહીં પણ સાધન તરીકે તમે હાસ્યને લો છો, તો એ ખૂબ ઉત્તમ વાત. સર, તમે વાચકોના પ્રશ્નોનું સીધું જ એન્કાઉન્ટર કરો છો વર્ષોથી, અને આ હાસ્યોપચાર ઘણા વર્ષોથી ચાલે છે, અવિરત ચાલે છે, તો એવું કયું મુખ્ય પરિબળ છે જે તમને આવું સતત આટલું બળ આપતું રહે છે અને આટલું વહેતા રાખે છે એન્કાઉન્ટરની દિશામાં? આનો સરસ જવાબ અને પ્રશ્ન ગમ્યો મને, એટલા માટે કે મારી અંગત લાઈફને પણ સ્પર્શતો પ્રશ્ન છે. કે જ્યારે હું જુવાનીમાં તો કોલેજ સુધી એક ત્યારે છે ને હું પોતે બોલી શકતો નહોતો, ફિઝિકલ પ્રોબ્લેમ કોઈ નહોતો, છતાં પણ કોઈ મારી વાત સાંભળશે કે નહીં એનું મને વિશ્વાસ નહોતો. એટલે હું આઈ યુઝ ટુ સ્ટેમર ઓર સ્ટટર એલોટ, એટલે આખું વાક્ય પૂરું ના કરી શકું. કોકની સાથે વાત કરવી હોય ત્યારે આમ થઈ જતું હતું, અને એનું કારણ એક જ માત્ર હતું કે મને એમ થાય કે કદાચ મારી વાત એને ગમશે નહીં અથવા મને સાંભળશે. કારણ કે આઈ હેલ્ડ ફ્રોમ એ વેરી પુઅર ફેમિલી, કોલેજમાં જતો ત્યારે લેંગો પહેરીને જતો હતો, સ્લીપર પહેરતો હતો, અને એટલા બધાને કારણે ભણવામાં પણ પાછો ઢ અને રમતગમતથી માંડીને બોલવાની ચાલવાની કોઈ છટા નહીં. પરિણામે આઈ યુઝ ટુ હેટ માય સેલ્ફ, અને મારા પૂરી દુનિયામાં મારા વખાણ માત્ર મારા મા બાપ કરતા હતા. તો એ વખાણ મારા કોઈ કરે એના માટે મારે એક પ્રસંગ જોઈતો હતો કે છેવટે એક વખત તો મારા વખાણ થાય. તો ધીમે ધીમે ખબર પડી કે તમે હાસ્યના ક્ષેત્રમાં જાઓ અને તમે કોઈને હસાઈ શકો અને એ હસી શકે તો આપણા વખાણ થાય છે. એ ધોરણે મારો પ્રવેશ આમાં થયો. અને ધીમે ધીમે પછી મેં પ્રયત્ન પણ કરવા માંડ્યો કે કેવી રીતના જીભને છૂટી કરવી, મારું જે સ્ટેમરિંગ હતું
એ દૂર કરવા માટે શું કરવું. તો મેં લિટરલી મોટો લાઈફ સાઇઝ અરીસો ઘરમાં એ વખતે ભગવાનની કૃપાથી હતો, તો એની સામે જોઈને આંખમાં આંખ મિલાવીને હું મારી સાથે વાત કરું. આઈ યુઝ ટુ ઇન્ટરવ્યુ માય સેલ્ફ કે ભાઈ મિસ્ટર અશોક દર, હાઉ ડીડ યુ એન્ટર ધીસ ફિલ્ડ ઓફ લિટરેચર. તો એ ઇંગ્લિશમાં હું ઇન્ટરવ્યૂ લઉં અને જવાબ પણ ઇંગ્લિશમાં આપું. એના લીધે મારી ગુજરાતી આખી સુધરી ગઈ, ગુજરાતી ઇલોક્વન્સ જે બોલવા ચાલવાની ચટા છે એ ઓટોમેટિકલી આવી ગઈ, કારણ કે કોન્ફિડન્સ વધ્યો. એટલે એન્કાઉન્ટરમાં જે સ્પર ઓફ ધ મોમેન્ટ, એક જેમ સવાલ પૂછે ને બીજો તરફ જવાબ આપે, એવું આપણે ત્યાં બહુ જ ઓછું જોવા મળે છે. જેને અમે લોકો કોલેજમાં ભણતા હતા ત્યારે એક સરસ વિષય ભણવાનો આવતો હતો, ધી આર્ટલેસ આર્ટ ઓફ રિપર્ટી. એટલે રિપર્ટી એટલે એવું છે કે તમારે કોઈ સવાલ પૂછે અથવા તો કોઈ વાત કરે એક વાક્યની બે વાક્યની, અને ફટ કરતો તમે જેને જવાબ આપી દો, દેટ ઇઝ વોટ યુ કોલ રિપર્ટી. તો એ રિપર્ટીમાં એવું છે કે એમાં હ્યુમર પણ હોય, કદાચ ક્યાંક સામાવાળાને હળવો લાફો પણ હોય અને અપમાન ના હોય. ઇટ ઇઝ એન આર્ટલેસ આર્ટ અને ઇટ શુડ કમ નેચરલી ટુ યુ. એટલે જેથી કરીને તમે મને કંઈક પૂછો અને પછી હું વિચાર કરું કે પછી જવાબ આપું પછી તમને હસાવી શકું, દેટ ઇઝ નોટ આર્ટલેસ આર્ટ ઓફ રિપર્ટી. એટલે એ મને એ લેખ જ્યારે હું ભણાવતો હતો એ પાઠ મને યાદ રહી ગયો કે આવી કલા જો હું પોતે વિકસાવું તો બહુ સારું છે. અને એમાં જ એવું થયું કે અત્યારે જે એન્કાઉન્ટર આવે છે, સરેરાશ 25 પ્રશ્નો લઉં છું, એમાં જે પ્રશ્નો પૂછાય છે એમાં ભગવાનની કૃપા છે કે 20 જવાબો તો એવરેજ એવા નીકળે છે કે જેનો તરત કમ્પ્યુટર પર બેઠો હોઉં અને તરત જ મને સવાલ સૂઝેને તરત જવાબ લખી દઉં છું. બાકીના 5-1 સવાલો અઘરા લાગે, અઘરા ઇન ટર્મ્સ ઓફ હ્યુમર. એક વાત બહુ ક્લિયર છે કે મારો જવાબ વાંચીને જો મને ખુશી નહીં થાય તો સામેવાળાને ખુશી આપી શકવાનો નથી. એટલે એવા 5-1 સવાલોના જવાબો છે ને, એક એક સવાલના 5-5, 6-6 જવાબ કમ્પ્યુટર પર લખી રાખું. પછી આઈ રીડ ધેમ 1 by 1 કે ભાઈ આ સારો છે, આ સારો છે, આ સારો છે, એમાં મને જે ઉત્તમ લાગે એ સવાલ પહેલાંના જવાબમાં મૂકી દઉં. બાકી તો બધું આર્ટલેસ આર્ટ ઓફ રિપર્ટીની મફક પહેલો સવાલ આવે એ તરત નેચરલ જ આવતો હોય છે. એ આ એન્કાઉન્ટર છે. એન્કાઉન્ટર ઇઝ નોટ મેન્ટ ટુ હર્ટ સમવન. ક્યારેક કેટલીક વખતે કેટલાક વાચકો જે એન્કાઉન્ટરને બહાને બીજી કોઈ જ્ઞાતિને કે અથવા તો બીજી કોઈ વ્યક્તિને ઉતારી પાડવા માગતા હોય છે, તો દેટ ઇઝ નોટ માય કપ ઓફ ટી, આઈ ડોન્ટ અલાઉ ધેમ ટુ ડુ ધેટ. અને પરિણામે શું થાય છે કે કેટલાક લોકોને એમ થાય છે કે ભાઈ આ તમે જવાબ આપ્યો નહીં. કોઈ જ્ઞાતિ ખાસ કરીને એન્કાઉન્ટર બને ત્યાં સુધી કોઈ નાના નાના ગામડાઓને વધારે પ્રતિનિધિત્વ આપું છું કે સાવ જેનું કોઈ નામ સાંભળ્યું, કારણ કે એટલા નાના ગામમાં ચાપું માંડ એક આવતું હોય તો એક પોતાના ગામનું નામ આવે, મને હું મોરબીનો છું કે જામનગર મારું મોસાળ છે, તો આ બંને શબ્દો આવતા જ મારા શરીરમાં લોહી ભરાવા માંડે છે, મને આનંદ થાય છે કે હું મોરબીનો છું કે જામનગરનો. તો પોતે એક સાવ નાનું ગામ છે કે દાખલા તરીકે કુકરવાડા કે મેંદરડા કે સાવરકુંડલા, તો પોતાના ગામનું નામ છાપામાં ગુજરાત સમાચાર જેવા મોટા છાપામાં છપાય અને આખું ગામ વાંચે તો કેટલો બધો આનંદ થાય, એ આનંદ હું એમને આપી શકું છું. જી સર, એન્કાઉન્ટર વિશે ખૂબ જ ઊંચી વાત કરી તમે, અને એની પાછળનો જે આશય છે અને જે તમે એક વાત કરી કે પોતાના વતનનું પોતાના નાના એવા ગામનું નામ આટલા મોટા છાપામાં આવે, તો એ દરેક વાચક માટે, આખા ગામના વાચકો માટે બહુ જ મોટી વાત કહેવાય. અને એ એક બહુ જ સારી કક્ષાનું જેને કહી શકાય વિચાર, બહુ જ ઊંચો ઉત્તમ વિચાર તમે ફોલો કરો છો, બહુ જ આનંદ થયો જાણીને. સર, હવે એક બીજી વાત એ કે હાસ્યની સાથે સાથે હિન્દી ફિલ્મ જગત સાથે પણ તમારો બહુ જ ગાઢ સંબંધ છે, તમને ખૂબ જ ગમે છે એ દુનિયા, તો ફરમાઈશ ક્લબ વિશે અમે બહુ સાંભળ્યું છે, તો એના વિશે થોડીક વધારે વાત કરો, ને હિન્દી ગીતો અને ફિલ્મો કેવી રીતે તમારા જીવન સાથે જોડાય છે અને તમે એને કઈ રીતે સામે એની સાથે જ સતત જોડાઈને પોતાની જિંદગીને વધારે રંગીન કરો છો, એના વિશે થોડી વાત કરો. મને અત્યાર સુધીના આખા ઇન્ટરવ્યૂનો સર્વોત્તમ સવાલ આ લાગ્યો, કારણ કે મને એકલાને જ નહીં, વાચકોને આઈ મીન દર્શકોને પણ ગમશે. એટલા માટે કે ફિલ્મ અને આપણે ભારતીયો, ખાસ કરીને ભારતીયો, એ કેવી રીતે એકબીજા સાથે કનેક્ટેડ છે, જોડાયેલા છે, અથવા તો ફિલ્મોએ આપણા દેશને શું આપ્યું છે, આપણા દેશની જનતાએ શું આપ્યું છે. એક વાત બહુ જ સમજી લેવા જેવી છે વૃંદા, કે પહેલી વાત એ છે કે હિન્દી ફિલ્મોના હીરો હિરોઈને આપણને જે બધું આપ્યું છે, આપણી પર્સનાલિટીને, આપણા આચાર વિચારને, આપણી તહેઝીબને, આપણા સંસ્કારને, એવું કોઈ આપી શક્યું નથી. આપણા સ્કૂલના જે શિક્ષકો હતા પ્રણામ યોગ્ય છે, આપણા મા બાપ છે પ્રણામ યોગ્ય છે, આપણા જે મોટા વડીલ મિત્રો છે બધા
બહુ આદરણીય છે, પરંતુ હિન્દી ફિલ્મના હીરો હિરોઈને આપણને જે આપ્યું છે સમગ્ર દેશની જનતાને કે ભાઈ તમે કપડાં કેવા પહેરવા જોઈએ. તમને યાદ હોય તો 1940 પહેલાંની જો હિન્દી ફિલ્મો અથવા તો ડોક્યુમેન્ટરીઝ તમે જુઓ તો કેવા કપડાં પહેરતા હતા, સૂત્ર કોટને નીચે ધોતી હોય, બરાબર. એ વખતે વી ડીડ નો હાઉ ટુ વેર. હવે ધીમે ધીમે રાજેશ ખન્ના કે રાજેન્દ્ર કુમાર કે સુનિલ દત્ત આ લોકો કેવા કપડાં પહેરતા હતા એ જોઈને આપણને ભાઈ મોરી પાટલુની આટલી જ હોવી જોઈએ, અથવા તો લેડીઝ હોય તો ડ્રેસમાં કેવી રીતના હોય, હેરસ્ટાઈલ કેવી રીતે કરવી જોઈએ. તને જાણીને શું આવશે કે જ્યારે હું નાનો હતો કોલેજમાં હતો ત્યારે સ્ત્રીઓના માથામાં ચકાચક તેલ નાખવાની ફેશન હતી, એટલે અહીંયા રેગાડા ઉતરતા હોય આપણે જોવા પડે. પરંતુ હિન્દી ફિલ્મોની હિરોઈન આવવાને કારણે ખબર પડી કે છૂટા વાળ રાખવા જોઈએ. પુરુષોને પણ ખબર પડી કે પેલા ઘગ્ગા જેવા પેલા પહોળા પહોળા પાટલોનો નહીં, પરંતુ એ વખતે નેવી કટ પાટલોનો નીકળ્યા હતા, પછી બેલ બોટમ પાટલોનો નીકળ્યા. આ બધું આપણને સ્કૂલના માસ્તરોએ નહોતું શીખવ્યું, આપણના પપ્પા મમ્મીએ નહોતું શીખવ્યું, કારણ કે એ લોકો એ જૂનવાણી હતા. પરંતુ હિન્દી ફિલ્મો જોઈને કારણે આપણને ખબર પડી કે આપણે કોઈની હિરોઈનને એટલે આપણી હિરોઈનને 5-star હોટલમાં લઈ ગયા હોઈએ કે કોઈ ઝાડ નીચે બેસાડીને વાતચીત કરતા હોઈએ તો એને ગુલાબ કેવી રીતે અપાય, પેટીમાંથી કાઢી લે એમ નથી આપી શકાતું. એને આપવાની પણ એક તહેઝીબ હોય, એની એક સ્ટાઇલ હોય ગુલાબ આપવાની, અથવા તો પહેલી વખત એને જ્યારે આઈ લવ યુ કહેવાનું હોય તો કેટલું બધું તતપ અપ થઈ જતું. પણ હિન્દી ફિલ્મમાં આપણે જોઈએ કે દેવ આનંદ કેવી રીતે શકીલાને આઈ લવ યુ કહે છે એ જોઈને વી વેર હાઈલી ઇન્સ્પાયર્ડ. એવી જ રીતે એ લોકો હેરસ્ટાઈલ કેવી રાખતા હતા, રાજેશ ખન્નાને કારણે વચ્ચે પાંતી પાડવાની ફેશન શરૂ થઈ અને એ આપણે શીખતા થયા. તો આમાંનું એક પણ લક્ષણ આપણને હિન્દી ફિલ્મના હીરાઓ સિવાય કોઈ શીખવાડ્યું નથી. એરપોર્ટ પર બેઠા હોઈએ ત્યારે અથવા તો ફ્લાઇટ પકડી હોય તો લેવા દેવા વગરનું આપણે ઇંગ્લિશ બોલવા માંડીએ છીએ, પણ એ બધું પ્રતાપ છે હિન્દી ફિલ્મના હીરાનો. અને એને કારણે આપણે એક પોતાની પણ એક તહેજીબ કલ્ચર કે સીસીડીમાં બેઠા હોઈએ તો આપણી પ્રેમિકા કે મિત્ર સાથે કેવી રીતના ઇવન ટેબલ પર હાથ રાખવા જોઈએ, કેવા જેસ્ચરથી વાતો કરવી જોઈએ, કેવા પોઝિસ આપવા જોઈએ, કયા શબ્દો પર ભાર મૂકવો જોઈએ. મારી આખી પર્સનાલિટીનું બધું અથવા તો હું અત્યાર સુધી જે લેખક બને બધાનો શ્રેય માત્ર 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 ને માત્ર રાજ કપૂરને આપું છું, કારણ કે મેં રાજ કપૂર વેન આઈ વોઝ હાઈ વેરી યંગ ત્યારે રાજ કપૂરની ફિલ્મ સંગમ જોઈને આઈ યુઝ ટુ રન એ હ્યુજ અમાઉન્ટ ઓફ ઇન્ફિનિટી કોમ્પ્લેક્સ કે મારામાં કશું નથી, મારામાં કોઈ આવડત નથી. ત્યારે રાજ કપૂરની ફિલ્મ સંગમમાં એક સંવાદ આવે છે કે આદમી કો મસ્કરા હોના હી સબ કુછ નહીં, આદમી કો કુછ બનના પડતા હૈ, કુછ કરકે દિખાના પડતા હૈ. એ ચોટ મને લાગી કે બીકોઝ હી વોઝ માય મેટિની આઈડોલ, તો મને થયું કે યસ આ અશોક નહીં ચાલે, આને અશોક દવે બનાવવો પડશે. એટલે મેં આઈ યુઝ ટુ ફોલો હિમ નોટ એઝ એન એક્ટર બટ એઝ અ પર્સન, કે ભાઈ રાજ કપૂરને પછી હું પર્સનલી મળ્યો, 1.5-2 કલાક ઇન્ટરવ્યૂ ચાલ્યો, ત્યારે ધેર વર ફ્યુ થિંગ્સ વિચ આઈ કુડ લર્ન ફ્રોમ હિમ, કે ભાઈ તમે વેન યુ આર ટોકિંગ ટુ સમવન ટોક વિથ આઈ ટુ આઈ કોન્ટેક્ટ. એટલે આજે હું તમારી સાથે જે વાત કરી રહ્યો છું, હવે અત્યારે આમ જોઈને વાત કરું તો ઓબ્વિયસલી આઈ એમ ગિવિંગ યુ અ ચાન્સ ટુ ડિવિએટ ફ્રોમ માય સબ્જેક્ટ. તમે આમ પણ જોવાના, આમ પણ જોવાના. નોટ ઓનલી દેટ બટ રાજ કપૂર હેડ ગોટ ધીસ ટેન્ડન્સી ટુ ટેક અવર નેમ ઓલ ધ ટાઈમ, એટલે વાત વાતમાં કે બ્રિંદા હું એમ માનું છું, બ્રિંદા હું આમ માનું છું. હવે અશોક દવે હોય કે રાજ કપૂર હોય કે તારક મહેતાને મોઢે ભારે ઘડીએ બ્રિંદા બ્રિંદા સાંભળીએ તો તમારો એક તો ઈગો સેટિસ્ફાય થાય, સાથે સાથે મને પણ યાદ રહી જાય ને સાથે સાથે એક સરસ મજાનું વાતાવરણ બને, કેમેરેડરી બને બે વચ્ચેની. તો એ રાજ કપૂર સાથે શીખ્યો. અને ખાસ તો મહત્વની વાત એ હતી રાજ કપૂરની કે એ છે ને હી વુડ ટચ યુ, તમારા ખભે હાથ મૂકી અને તમને કહે અશોક મેં એ માનતા હું કે ઇન્સાન કો એક સબ કુછ કરના ચાહીએ, અશોક વાત વાતમાં આપણે ખભે અડે. ત્યારે દેટ વોઝ અ ટાઈમ વેન આઈ કુડન્ટ અન્ડરસ્ટેન્ડ કે ભાઈ કેમ અડીને વાત કરે છે, વોટ ઇઝ. અને રાજ કપૂર જેવી શખ્સિયત આપણને અડીને વાત કરતી હોય તો ત્યારે હેઝ ટુ બી સમથિંગ બિહાઇન્ડ ઇટ. પછી ઘરે ગયા પછી ઇન્ટરવ્યૂ તો લખીને મોકલી દીધો ગુજરાત સમાચારમાં, પણ ઘરે ગયા પછી રાત્રે હું સૂઈ ના શક્યો કે ભાઈ વોટ વોઝ વોટ કુડ બી ધ ઓબ્જેક્ટિવ ઓફ ઇઝ ટચિંગ મી ઓલ ધ ટાઈમ. એટલે પછી ખ્યાલ આવ્યું કે બાય સિમ્પલી ટચિંગ મી હી વોઝ ટ્રાન્સપાયરિંગ હિઝ હોલ પર્સનાલિટી ઇન ટુ મી, કે આખો રાજ કપૂરનો મારામાં કાયા પ્રવેશ થાય છે. જ્યારે અને બીજી રીતે તમે જુઓ જાઓ કે આઈ કુડન્ટ ડેર ટુ ટચ હિમ તો દેટ વોઝ ઓકે,
કારણ કે મારે રાજ કપૂર મારામાં પ્રવેશે જરૂર હતી, એનામાં અશોક દવે પ્રવેશ એની કંઈ જરૂર જ નથી. એટલે મને પોતાને આ થયું. અને છેલ્લી વાત એને જે મને શીખવા મળી કે એ અત્યારે આપણે બાય ઇલેક્ટ્રિક વાત કરીએ છીએ, બાકીના દર્શકો બધા જોઈ રહ્યા છે એમને ખબર નથી, પરંતુ હું વાત કરતાં કરતાં અહીંયા દર્શકોની સામે જોઈને વાત કરું તો એ લોકોને પણ લાગે કે એઝ ઇફ આઈ એમ ટોકિંગ ટુ ધેમ પર્સનલી. એટલે જ્યારે મારે કોઈ લેક્ચર આપવાનું હોય છે, હોલમાં વાતચીત કરવાની હોય છે, ત્યારે હું કોઈ એક જગ્યાએ નજર ટકાવી રાખવાને બદલે હોલમાં બેઠેલી દરેકે દરેક વ્યક્તિની સામે જોઈને બોલું, જેથી કરીને કોમ્યુનિકેશન એ લોકોને પર્સનલ લાગે, દરેકને એમ થાય કે મારી સાથે વાત કરી રહ્યા છે. એટલે દેટ વોઝ ઈ થિંગ. બીજો સવાલ તમને ફરમાઈશ ક્લબનો પૂછ્યો. મારી પોતાની ફરમાઈશ ક્લબ ચાલે છે જેને મારો દીકરો સમ્રાટ, એક તમને જાણીને આનંદ થશે કે મારું નામ અશોક છે, મારા દીકરાનું નામ સમ્રાટ છે. બહુ સરસ. અને એના દીકરાનું નામ અભિનય છે. વાહ. એટલે અભિનય સમ્રાટ અશોક છે. એની દીકરીનું નામ ગઝલ છે. એટલે ગઝલ સમ્રાટ અશોક દવે, બધામાં અશોક દવે ઉપર જાય છે. બહુ સરસ. ખૂબ ખૂબ ઊંચી વાત. પરંતુ ફરમાઈશ ક્લબ શરૂ કરવામાં મારા દીકરા સમ્રાટનો બહુ મોટો હાથ છે. એનું કોન્ટ્રીબ્યુશન ઘણું વધારે છે. ઇઝ અ વેરી ગુડ કોમ્પ્યુટર અને ઇવેન્ટ મેનેજમેન્ટનો માણસ છે, એટલે એને તો આ બધું બહુ સાહજિક છે. પરંતુ ફરમાઈશ ક્લબ શરૂ કરવાનું કારણ એ હતું કે વર્ષો પહેલાં અમદાવાદમાં અથવા તો રાધર ગુજરાતમાં એવી કોઈ સંસ્થા નથી કે જે હિન્દી જૂના ફિલ્મી ગીતોને સ્ટેજ પરથી રજૂ કરે. સ્પોરેડિક સિંગલ એકલ લોકલ પ્રોગ્રામો થતા હતા, પરંતુ એનું ક્લબ ફોર્મેટ નહોતું. એ અમદાવાદમાં મેં ગ્રામોફોન ક્લબ નામની એક ક્લબ શરૂ કરી અને એને તે ક્લબનું સ્વરૂપ આપ્યું. પછી કાળક્રમે મેં મારી પોતાની ક્લબ ફરમાઈશ ક્લબ શરૂ કરેલી. પછી તો આખા અમદાવાદ ને આખા ગુજરાતમાં કોઈ 30-40 ક્લબો આ બની ગઈ છે આવી જ રીતે, જે ક્લબ મેમ્બરશીપ બનાવે અને બધાને હિન્દી ફિલ્મના ગીતો શીખવાડે, આઈ મીન સંભળાવે. પરંતુ એનો મેઇન ઓબ્જેક્ટિવ હતો કે જૂનું જે ફિલ્મ સંગીત છે એ અત્યારે એના બી ચાહકો હજી બધા ઘણા અસંખ્ય છે, તો એમને જૂના ફિલ્મ સંગીતને પણ એક્સપોઝર મળી રહે એ માટે અમે પ્રયત્ન કરીએ. ધેર વેર ફ્યુ થિંગ્સ વિચ આઈ ડીડ ફર્સ્ટ. દાખલા તરીકે અત્યાર સુધીના ગુજરાતમાં કે અથવા તો રાજ્ય આખા ઇન્ડિયામાં જેટલા પ્રોગ્રામો થતા હતા એમાં કોમ્પિયર હોય, એમસી માસ્ટર ઓફ સેરેમની, એ યુઝ ટુ સીટ સ્ટેન્ડ રાઇટ બિહાઇન્ડ ધી કર્ટેન અને એમનો ચહેરો જોઈ શકાતો નહોતો. આઈ વોઝ ધ ફર્સ્ટ પર્સન ટુ હેવ ઇન્ટ્રોડ્યુસ માય સેલ્ફ ઓન ધ સ્ટેજ અને સતત હું સ્ટેજ પર રહું, જેથી કરીને મારું કોમ્યુનિકેશન આર્ટિસ્ટો સાથે રહે, ઓડિયન્સ સાથે રહે, અને એ પ્રયોગ સફળ થયો. બધી ક્લબોમાં હવે કોમ્પિયર સ્ટેજ ઉપર આવી શકે છે. બીજી બાજુ મારો એક કદાચ વર્લ્ડ રેકોર્ડ પણ અત્યારે બનવા જઈ બન્યો હશે, તો તપાસ કરવી પડશે, કે ફરમાઈશ ક્લબ આખી ભારતમાં તો એવી એકમાત્ર ક્લબ છે, પછી એ સંગીતની હોય કે પછી કોઈ લાયન્સ રોટરીની કે કોઈ પણ પ્રકારનો હોય, કોઈ પણ પ્રકારની ક્લબ હોય, એમાં મારી ફરમાઈશ ક્લબ એક જ એવી છે જે 18 વર્ષથી ચાલે છે અને એનો એક પણ શો આજ સુધી એક સેકન્ડે મોડો કે વહેલો શરૂ નથી થયો. અમે 9 વાગે શરૂ, 9 વાગ્યાનો ટાઈમ લખ્યો હોય તો તમે અમારા 700 મેમ્બર્સને પૂછી શકો છો કે એક પણ શો આજ સુધી 9:01 શરૂ નથી થયો. ઓકે, આ તો ઘણા બધા કદાચ કરી શકતા હોય, કરતો કોઈ નથી પણ કરી શકે, પણ અમારો શો પૂરો પણ 12:30 જ થાય, પણ 12:31 કે 12:29 નહીં. દેટ હેપન્સ ટુ બી ધ વર્લ્ડ રેકોર્ડ ફોર મી એટલીસ્ટ એઝ ફાર એઝ આઈ નો. એટલે આ ફરમાઈશ ક્લબ દ્વારા આ ઘણું બધું સમાજને આપી શકાયું છે. અને મેં જે ફિલ્મ ઇન્ડિયા નામનું પુસ્તક હમણાં મારું છેલ્લું બહાર પડ્યું એમાં જુદી જુદી જૂની ફિલ્મો 1931થી જ્યારે ટોકી શરૂ થઈ ત્યારથી 1970 સુધીની ઘણી બધી ફિલ્મો, લગભગ 500 ફિલ્મોને મેં બંને એક બે ભાગમાં એ બુક છે એમાં સમાવી છે અને એના વિશે મારા હળવા અવલોકનો લખ્યા છે. જી સર, હિન્દી ફિલ્મ દુનિયાની ફિલ્મ જગતની એક અલગ જ શું કહેવાય તહેઝીબ જે તમે કીધું એ આપણે ઘણું બધું શીખ્યા છીએ આખામાંથી, અને ખરેખર બહુ બધો પ્રભાવ છે જ આપણા દરેક ઉપર હિન્દી પિક્ચરોનો ને એનો. અને તમે જે ફરમાઈશ ક્લબની વાત કરીએ, બહુ જ ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે અને ઘણા બધા અમદાવાદના હું તો કહીશ કે નસીબદાર કહેવાય દરેક શ્રોતાઓ કે જે લોકો આનો ભાગ બની શકે છે. અમે આશા કરીએ કે તમારી ફરમાઈશ ક્લબ હજી વર્ષોના વર્ષ આ જ રીતે ગાજતી રહે. તો હવે થોડું ટેકનિકલ વેમાં આપણે જોઈએ તો હાસ્ય અને વ્યંગ આ બંનેમાં ઘણો બધો ડિફરન્સ છે જ, તો આ બંને પરિબળ આલેખતી વખતે મુખ્યત્વે કઈ એવી બે બાબતો છે જેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તો જેથી એ બંનેને પૂરતો ન્યાય મળી શકે, એના વિશે થોડીક વાત કરો. નિરીક્ષણ. જી.
હાસ્ય અને વ્યંગ બંને અલ્ટિમેટલી તો નિરીક્ષણ અથવા ઓબ્ઝર્વેશન ઉપર આધારિત હોય છે, અને નિરીક્ષણ પણ એવી વાત છે કે જેથી કરીને આપણને, આપણે વી કમ અક્રોસ અ લોટ ઓફ પીપલ એવરી ડે, પણ કેટલા માણસોને મળ્યા, એનો નાકનો શેપ આપણે જોઈએ છે, એના કાન કયા રીતના છે, એને દાઢી કેવી બરોબર કરે, એની હેરસ્ટાઈલ કેવી છે, આપણે કશું ઓબ્ઝર્વ નથી કરતા, એની કપડાની પસંદગી પણ આપણે જોતા નથી. તો હાસ્ય લેખક બન્યા પછી આ બધી માઇન્યુટ બાબતો છે એ હું મને જે મળનાર વ્યક્તિ છે એને બરોબર જોતો હોઉં છું કે એને બોલવાની ઘણી વખતે શું છે કે કોઈ માણસને સમજ્યા ને, અમારે કાઠિયાવાડમાં શું સમજ્યા, શું સમજ્યા, દરેક વાતની પાછળ શું સમજ્યા આવે જ આવે. તો આ પકડનાર હાસ્ય લેખક હોય છે. એવી જ રીતે કોઈ ઘણી વખતે આપણે એક પિન ચોંટી ગયું હોય મગજમાં, કે દાખલા તરીકે કોઈ ગીતનો ટુકડો છે, ભાઈ આંસુ ભરી હે જીવન કી રહે, હવે એ સબકોન્શિયસ માઇન્ડમાં અર્ધ જાગૃત મનમાં એ ટુકડો વાગે રાખતો હોય, આપણે ગાય રાખતો હોય, આપણને ખબર નથી હોતી, પરંતુ વી કીપ ઓન રિપીટિંગ ધેટ પર્ટિક્યુલર ટુકડા, અને વારે ઘડી વાગતા છે, આપણે ત્રાસી જઈએ ત્યાં સુધી કે આ કેમ નીકળતું નથી, અને વી ડુ નોટ નો હાઉ ટુ ગેટ ઇટ આઉટ. એટલે એ પ્રોબ્લેમ થાય છે કે એ ટુકડો આપણે પિન ચોંટી ગઈ, જેને કહેવાય કે આવી પિન ચોંટી જાય. મને, હું ગાડી લઈને સીજી રોડ પર જતો હતો અને એ ટુકડો આંસુ ભરીએ જીવન કી રાહે એ રિપીટ થઈ રાખતો હતો મનમાં. એ દરમિયાનમાં કોઈ ભિક્ષુક ડોસીમાં આવ્યો, ખખડાવ્યો, મેં કાચ ઉતાર્યો અને મને કહે કુછ દે દે બાબા, કુછ દે દે બાબા. એટલે મારાથી ભૂલમાં એને જ કહેવાય ગયું આંસુ ભરીએ જીવન કી રાહે. ત્યારે મને પોતાને કીધા પછી એટલું બધું હસવું આવ્યું કે મારે આને કહેવાની શી જરૂર છે, એની તો જિંદગી આંસુથી ભરેલી જ છે. એટલે એ એક તો નિરીક્ષણની બાબત છે, અને બીજી તમે પૂછ્યું કે ધ્યાન રાખવા જેવું શું છે. ધ્યાન રાખવા જેવું છે કે હાસ્ય અને વ્યંગ બહુ ક્રૂર પ્રકારો છે, જો બીજી રીતે જો વાપરતા ના આવડે તો. હાસ્ય કે વ્યંગ કોઈને હર્ટ કરવા માટે ક્યારેય નથી હોતા. યસ, યુ કેન એક્સપોઝ સર્ટન ઇનએફિશિયન્સી ઇન ધ સોસાયટી, અથવા તો માલ ફંક્શન્સ કે કરપ્શન એ બધું જે છે, તો એને ઉતારી પાડવા માટે હાસ્ય કરતાં વ્યંગની વધારે જરૂર પડે છે. પણ છતાં પણ વ્યક્તિગત રીતે હાસ્ય કે વ્યંગથી કોઈને નુકસાન ન થાય એવું ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. જી સર, ખૂબ જ સરસ વાત કરી તમે, અને જે ધ્યાનમાં રાખવાવાળો મુદ્દો જે તમે કહ્યો કે હાસ્ય અને વ્યંગ એ આપણે આલેખીએ એની મજા માણીએ બધું જ એની જગ્યાએ છે, પણ કોઈને હર્ટ ના થવું જોઈએ એ ખૂબ ધ્યાનમાં રાખવા જેવી બાબત. ખૂબ સારી જાણકારી આપી સર તમે. સર, હવે એક થોડોક એ પ્રશ્ન હું પૂછીશ તમને કે તમારા સૌથી પ્રિય હાસ્ય લેખક કોણ છે, અને એમની કોઈ એક રચનાનો જો હાસ્યાસ્વાદ અમને કરાવશો તો ખૂબ આનંદ. આ થોડું માનવામાં ના આવે એવી વાત છે, પરંતુ હું હાસ્ય લેખક 44 વર્ષથી છું. એ માનવામાં આવે એવી વાત નથી, એવું નથી, પરંતુ માનવામાં ન આવે એવી વાત એ છે કે મેં હજી સુધી એક પણ હાસ્ય લેખકને વાંચ્યા નથી, એક ઇંગ્લિશમાં પણ નહીં અને ગુજરાતીમાં પણ નહીં. એક ડર, છૂપો ડર હતો કે હું કોઈને પણ વાંચીશ તો એનો પડછાયો મારામાં, મારા લખાણોમાં આવી જશે. એટલે કોન્શિયસલી આઈ અવોઇડેડ ઓલ ધી એફર્ટ્સ ટુ રીડ સમવન્સ આર્ટિકલ્સ બેઝડ ઓન ધી હ્યુમર. એટલે મેં માત્ર ને માત્ર ગંભીર વાંચન કર્યું છે. મને હાસ્યનું મેં કશું જ નથી વાંચ્યું, કોઈ લેખકનું નથી વાંચ્યું, પરંતુ ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગો એ મેં મિનિમમ 17-18 વખત વાંચી છે, અને બીજું ઇંગ્લિશમાં તો ઘણું બધું વાંચ્યું છે, પણ એ પણ હાસ્યનું તો નહીં છે. પણ મને ગાંધીજીથી વધારે મોટો લેખક કોઈ લાગ્યો નથી. એમને પૂરી આત્મકથામાં હાસ્યની કોઈ નાનકડી વાત પણ નથી, અથવા તો હાસ્ય વિશે બાપુના વિચારો શું હતા એ પણ નથી. છતાં પણ મારી પોતાની દૃષ્ટિએ સૌથી પૂજનીય પુસ્તક એ છે ગાંધીજીની આત્મકથા મારા સત્યના પ્રયોગમાં. મને બીજા લેખકોની તો ખબર નથી, પરંતુ મારી પોતાની પર્સનલ લાઈફમાં એવા કેટલાક બનાવો બન્યા છે કે જેનાથી મને આજે યાદ આવે ત્યારે હું હસી પડું છું, અથવા તો મને એમ લાગે છે કે ધીસ કુડ હેવ બીન ટર્ન આઉટ ટુ ઇન અ વેરી ગુડ આર્ટિકલ ઓર હ્યુમર. દાખલા તરીકે એક વખત એવું બન્યું કે અમે લોકો જૂનાવાડ જ રહેતા, નવાવાડ જ રહેતા હતા, જ્યાં અખબારનગર નામનું ફ્લેટ છે એને મેં પસ્તીનગર નામ આપ્યું હતું. તો એ પસ્તીનગરને કારણે નામ પેલા બુધવારની બપોરમાં બહુ ફેમસ થઈ જવાને કારણે બસના કંડક્ટરો પણ અખબારનગર આવે ત્યારે પસ્તીનગર એમ કરીને ગુમ પાડતા હતા. પરંતુ એ જૂનાવાડથી નવાવાડત જવાનો રસ્તો અત્યંત સાંકડો હતો. હું ને મારી પત્ની એ બંને જણા ગાડી લઈને જતા હતા, અને એટલા સાંકડા રસ્તાની અંદર ડાબી બાજુથી એક ભાઈ ઓવરટેક કરવા ગયા ધીમે ધીમે, અને એમનું બેલેન્સ રહ્યું નહીં, પડ્યા એટલે એમને ખૂબ ખૂબ જ ગુસ્સો આવ્યો.
હવે આ વાત આગળ ચલાવતા પહેલા હું એક મારી નબળાઈ અથવા તો સિદ્ધિ જે માનવું હોય એ તમને કહી દઉં કે હું મારી લાઈફમાં ક્યારે ગુસ્સે નથી થયો, મને ક્યારે જેલસ નથી થયો, ક્યારે પણ કોઈની અદેખાઈ નથી આવી, અથવા તો હું કોઈનું મેં આજ સુધી આટલું નાનું અપમાન કર્યું નથી. આ જોનારા બધા જાણશે કે મેં કોઈ દિવસ કોઈનું અપમાન કર્યું નથી ક્યારે. ગુસ્સો તો બહુ દૂરની વાત છે. મને મારી આ લખવાની શક્તિનું મોટું પીઠબળ હોય તો મારી પત્ની હકી છે, અને એ મને બહુ જ મદદ કરતી રહે છે. મને કોઈ પણ પ્રકારનું કામ નહીં સોંપવાનું, મારા લેખમાં ક્યારે અડચણ નહીં કરવાની. એ પોતે પોતાની રીતે મને બધી જ મદદ કરે. હું આજની તારીખમાં પણ મને પોતાને પતિ કહેતા શરમ આવે, પણ તમે જોયું હશે પાણીનો ગ્લાસ પણ પીવો હોય તો હું ઊભો થઈને ના પીવું, મારી પત્ની પાસે માગું. તો દરેક બાબતમાં એનો મોટો સાથ રહ્યો છે મને. તો હું ને પત્ની એવી રીતે ત્યાં વાડજમાંથી પસાર થતાં પહેલાં ભાઈ પડી ગયા અને ગાળો દેવા મળ્યા. હવે મને પોતાને મારી એક તહેઝીબ છે, પર્સનાલિટી છે કે હું કોઈ દિવસ ગુસ્સે નથી થતો. એટલે હું ગાડીમાં મેં બે જણા બેઠા રહ્યા અને પેલા ભાઈ મેં કોઈ મેં જવાબ ના આપ્યો એટલે એમને વધારે સુરાતન ચડ્યું, એટલે એમને વધારે મને ગુસ્સાથી વાતો કરવા મળી. ગુસ્સો ગાળમાં પલટાવવા માંડ્યો, અને ગાળ સામાન્ય હતી ત્યાં સુધી તો હું કંઈ બોલ્યો નહીં, પરંતુ પછી એ આપણે અપશબ્દ જ અને આપણે વર્ણવી ના શકીએ એવા બધા એ બોલવા માંડે. કારણ કે એમને ખાતરી થઈ ગઈ કે આ માણસ કશું રિએક્ટ કરે એવો નથી, અથવા તો મારામાં એવી કોઈ શક્તિ નથી કે જેથી કરીને હું એમનો સામનો કરી શક્યો. પરંતુ વાત મર્યાદાઓથી આગળ વધી ત્યારે મેં ગાડી સાઈડમાં ઊભી રાખી અને હું ગાડીમાંથી ઉતર્યો અને ગાડીના બોનેટ પર ખાલી માત્ર આમ કરીને ઝીણું ઝીણું ભય સામે હસતા હસતા ઊભો રહ્યો. બસ એક શબ્દ હું બોલતો નથી. જોવાની ખૂબી એ છે વૃંદા કે એ કંઈ બોલ્યો નહીં, એટલે જે શરૂઆતમાં એમને હતું કે આ ભયમાં કંઈ દમ લાગતો નથી, અચાનક એમને થયું કે ના ના કદાચ મને મારશે તો નહીં ને, હું આમ આમ સ્માઈલ આપતો રહ્યો. એ જેમ જેમ સ્માઈલ આપતો ગયો એમ એમ એ ભાઈ ઠંડા પડતા ગયા. એ તુંકારો જે મને કરતા હતા એમાંથી તમે આવી ગયા. છેલ્લે વાત એવી બની કે ભાઈ કીધું કે સાહેબ મારી ભૂલ હતી, મને માફ કરો, હું ખોટી જગ્યાએથી પસાર કરવા માંડ્યો. તો એના જતા રહ્યા પછી હું ને હકી એટલું બધું હસ્યા છીએ કે વાત ના પૂછો. જી સર, ખૂબ સરસ કિસ્સો તમે વર્ણવ્યો, અને ખરેખર આજે આના ઉપરથી જે આપણે એક મેસેજ તારવી શકીએ કે ગુસ્સાની સામે ગુસ્સો જ કરવો એ બિલકુલ જરૂરી નથી. તમે એક સ્મિત આપીને પણ આખી બાજી પલટાવી શકો છો એટલી બધી આપણને માર પડે ગુસ્સો કરવા જોઈએ. જી બિલકુલ, ખૂબ સરસ સર. હવે એક છેલ્લે હું તમને એટલી એક રિક્વેસ્ટ કરવા માંગીશ કે અત્યારની પેઢીના જે ઉગતા લેખકો છે તો એમને હાસ્ય સાહિત્ય વિશે તમે શું કહેવા માંગશો, તમારી સમજણના બે બોલ અમને આપો તો. ઘણા નવા હાસ્ય લેખકો જે પોતે હાસ્ય લેખક બનવા માંગતા હોય છે તે મારી પાસે આવતા હોય છે, એમાંના કેટલાકને હું બહુ મોટી સરસ રીતે પ્રમોટ કરું છું. પરંતુ પ્રોબ્લેમ એ થાય છે કે આપણે ત્યાં અખબારો અને મેગેઝિનો આ બે સિવાય કોઈ અન્ય પ્લેટફોર્મ નથી કે જ્યાં આગળ કોઈને પોતાની રચનાઓ રજૂ કરવાનો હોય. ફરગેટેબલ હાસ્ય લેખો કોઈ પણ ફોર્મમાં સાહિત્ય લોકો સર્જતા હોય કે કોલમ લખવી હોય તેમની પાસે પ્લેટફોર્મ નથી, કારણ કે મર્યાદાઓ છાપાના પક્ષે પણ છે અને મેગેઝિનોના પક્ષે છે, અને છાપાઓ બધા ફૂલ ભરાઈ ગયેલા છે. સાહિત્યની કોલમો છાપાઓમાં બહુ જવલ લે આવતી હોય છે, મેગેઝિનોમાં આવતી હોય તો મેગેઝિનોમાં પણ એની પીરિયોડિસિટી મહિને એક વખત બહાર પડતું હોય. તમારી એક રચના આ વખતે અંકમાં બહાર પડી તો પછી બીજી રચના માટે 8-9 મહિના રાહ જોવી પડે, ને આવે તો આવે. તો એ વખતે જે નવા હાસ્ય લેખકો બનવા માગતા હોય એમને બધાને મારી એક પોતાની અનુભવ હું શેર કરી શકું કે તમારે હાસ્યલેખ લખવા હોય તો પહેલાં તો ખૂબ વાંચવું જોઈએ. છાપામાં આવનારો એકે એક અક્ષરે અક્ષર તમારે વાંચવો જોઈએ, ઇન્કલુડિંગ જાહેર ખબર, અને શેરબજારના ભાવો તમને ન ગમતા હોય તો એટલું છોડી દો, બાકી એ સિવાય ઘણું બધું વાંચવાનું આવે છે. કોઈ પણ સમાચાર કે કોઈ પણ એડવર્ટાઇઝમાંથી તમને હસવું આવે એવું કંઈક તો મળી જ રહેશે. તો વચમાયું બધું મોરબીની જ્યારે ઉનાળા થઈ ત્યારે સૌરાષ્ટ્રના એક છાપાએ એને માટે પેલું વિશેષણ નહોતું મળ્યું, એટલે એમ લખ્યું હતું કે મોરબીની ઉનાળા દરમિયાન સર્જાયેલા હૃદયંગમ દ્રશ્યો. હવે એ વાપરવા માગતા હશે હૃદય દ્રાવક શબ્દો, પણ એને બદલે હૃદયંગમ દ્રશ્યો એટલે હૃદયને ગમે એવા દ્રશ્યો. હવે એ આવી ભૂલ થાય નહીં એટલા માટે નવા આવનાર હાસ્ય લેખક હોય કે કવિ હોય કે કોઈ પણ કક્ષાના લેખક હોય ખૂબ વાંચવું જોઈએ, ખૂબ વાંચી. અને બીજું કે જેમ મેં બીજા કોઈ હાસ્ય લેખકને ન વાંચ્યા જેથી કરીને મારા ઉપર કોઈનો પડછાયો ન પડી જાય, એવું જરૂરી નથી કે તમે કોઈ હાસ્ય લેખકને ન વાંચો. તમે પણ વાંચી શકો છો, પણ અલ્ટિમેટલી તમારું નામ રમેશ હોય કે મહેશ હોય ગમે તેમ એક વાત ખ્યાલ રાખવાની કે આખી દુનિયામાં તમારો એક લેખક તરીકે પ્રવેશ થઈ રહ્યો છે,
ત્યારે તમે બીજા બધા કરતા જુદા પડવાની શક્તિ ધરાવતા હોવા જોઈએ. એકલા અશોક દવે બનવાથી કે તારક મહેતા બનવાથી કશું જ પામવાના નથી. તમે રમેશ બનો કે મહેશ બનો, એ તમારા માટે જરૂરી છે. બહુ સરસ સર, ખૂબ જ ઊંચી વાત કરી તમે. અને આ દરેક ખાલી હાસ્ય લેખક બનવા માંગતા નહીં, પણ કોઈ પણ ક્ષેત્ર, સાહિત્ય હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, પણ તમે જે છો એ જ બનો અને એમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ જે કહી શકાય આપણે, કે પોતે જ પોતાનામાં ઇન્વેસ્ટમેન્ટ કરો અને જ્યાં છીએ તેનાથી આપણે એક સ્ટેપ આગળ વધી શકીએ. અને એના માટે મહાવરો કરવો, સતત વાંચવું, ઓબ્ઝર્વેશન કરવું, એટલું જ જરૂરી હોય છે. ખૂબ જ સરસ મુલાકાત રહી સર, ઘણી સરસ વાતો જાણવા મળી. પ્રતિલિપિ સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સર.